विद्यार्थी मित्रों अपने अहीं धोरण 6 अंग्रेजी में यूनिट 3 फाउंटेन 1 ने एक्टिविटी 1 नो अभ्यास करिए। नीचेनों काव्य सांभळो, गाओ अने वाँचो। मदन मंचूर। मदन मंचूर बोर्न एट जनकपुर के जनमपुर में जन्म्यो। स्टडी एट ज्ञानपुर के ज्ञानपुर में भण्यो। वर्क एट करमपुर के करमपुर में काम कर्यु। मैरिड एट जीवनपुर के जीवनपुर में काम कर्यू। फेल इल ऑन फ्राइडे के शुक्रवार बीमार पड़ू। जो शूँ कह मदन मंचूर छे जनकपुर में जन्म्यो छे, ज्ञानपुर में भण्यो छे, करमपुर में काम कर्यू छे, जीवनपुर में लग्न कर्या छे, बीमार शुक्रवार पड़ो छे। एडमिटेड ऑन सैटरडे। एडमिटेड एट्ले शूँ थे दाखल करवो। दाखल करो एट जो मांदो पड़ो तो हॉस्पिटल में दाखल कराशे। तो शूँ कहे कि शनिवार दाखल करो। रोज ऑन मंडे के वधारे तबियत सोमवारे बगड़े। डाइड ऑन ट्यूसडे। शूँ कहे छे के मंगलवारे मरी गयो। क्रिमिटेड ऑन वेनसडे के बुधवारे अग्निदाह करियो। दीस वॉज द स्टोरी ऑफ मदन मंचूर के आ स्टोरी छे, आ वार्ता छे मदन मंचूर नी। चलो आ रीतनी मदन मंचूर नी वार्ता हती। एक वार पाछी जोई लईए। मदन मंचूर जनकपुर में जन्म्यो, ज्ञानपुर में भण्यो, करमपुर में काम कर्यु, जीवनपुर में लग्न कर्या, बीमार शुक्रवार पड़ियों, सैटरडे मीन्स के शनिवार दाखल करियो, शुक्रवार तबियत वधारे बगड़ी, मंगलवार मरी गयो, बुधवार अग्निदाह करियो। ने आ जे स्टोरी है कोनी हती? तो मदन मंचूरनी। अहीं आपेला शब्दों जेवा शब्दों काव्यमांथी शोधीने लखो। चलो हवे स्टडी बराबर पाछड़ ईडी छे तो आमां जेटला ईडीवाळा शब्द छे ते तमारे काव्यमांथी गोतीने लखवाना छे। चलो आमां आपणे गोतवानी कोशिश करिए। जो स्टडीड छे, पछी शुं छे? वर्कड छे, मेरिड छे, एडमिटेड छे, डाइड छे, क्रिमिटेड छे, क्रेमिटेड छे, पछी बीजुं कयुं छे? बस एटला शब्द छे आमां। पछी जो बीजो कोई शब्द छे मंडे, अडे वाड़नुं नाम छे, तो जे जे वाड़ना नाम आपणने आप्या होय तो ए तमारे लखवाना छे। तो चलो कया कया वाड़ना आप्या छे? तो सोम मंडे, पछी ट्यूसडे, सैटरडे, वेनसडे, तो आ रीते बधा जे वाड़ना आप्या छे नाम, सैटरडे ना बधा जे नाम आप्या छे ते आमां आपणने लखवाना छे। पछी वारी आवशे जनकपुर, तो आमां बधी जग्याना नाम आप्या छे, तो जनकपुर, ज्ञानपुर, करमपुर, जीवनपुर आ बधी जग्याना नाम आप्या छे, तो आमां तमारे आ नाम लखवाना छे। चलो हवे जो बाकी रहता शब्द है तो आमा तमारे शूँ लखवानुं के जे बीजा बधा शब्द है तो मदन मंचूर, फेल ऑफ द स्टोरी आ बधा शब्द है तो बाकी रहता शब्द आमा तमारे लखवाना छे। हवे जोईए एक्टिविटी 2। तमारा शिक्षकों पासे वारफरती जाओ, तेओ जे चिट्ठी आपे ते क्रिया करो, तमे कई क्रिया करो ते तमारा मित्रने ओळखवा दो। चलो हवे आ आपणे करवानी जरूर नथी कारण के आ बधी प्री एक्टिविटी छे। चलो एक्टिविटी 3। तमे वालिया लूटारानी वार्ता जाणो छो, अहीं वालिया विशे थोड़ाक वाक्यो आप्या छे तथा बॉक्समां केटलाक शब्द आप्या छे, एमांथी योग्य शब्द पसंद करी खाली जग्या पूरो। हवे जो वालियो लूटारो एटले कोनी वात करवामां आवे छे? वाल्मीकि ऋषिनी वात करवामां आवे छे, जेणे रामायण लखी हती ते वाल्मीकि ऋषिने आमां वात करवामां आवे छે। तो पहेलुं छे वालिया, वालिया खाली जग्या रॉबर। हवे जो वालियो अहीं वॉज अने वर छे बराबर, वॉज एटले एक वचन अने वर एटले शुं थशे? बहुवचन। तो वालियो तो एक ज छे एटले शुं आवशे? वॉज आवशे। वालिया वॉज अ रॉबर, ही खाली जगह इन अ फॉरेस्ट। तो जो आमा आगळ भूतकाळ आवी गयो, बाकी एटले आखो फकरो शेमां हशे? भूतकाळमां हशे। तो आ लीव के आवशे? लीवड आवशे। तो आमां लीवड आवशे भूतकाळनुं रूप छे, LIVED, तो ते आवशे। ही खाली जगह प्यूपल, तो आमां पण भूतकाळनुं रूप आवशे, ही लूटेड प्यूपल। सो प्यूपल खाली जगह अफ्रेड ऑफ हिम। लोको छे, लोको बहुवचन थयुं एटले वर आवशे। हिज फेमिली, फेमिली तो एक थाय एटले आवशे वॉस। हिज फेमिली वॉज नॉट हैप्पी विथ हिम। वंस नारद मुनि, एक दिवस नारद मुनि। चलो हवे शूँ छे? पास के पासड आवशे? तो आमां आवशे पासड। थ्रो द फॉरेस्ट, के एक दिवस नारद मुनि जंगलमांथी पसार थता हता। हिज एडवाइस, खाली जग्या वालियास लाइफ। ही एडवाइस चेन्ज्ड वालियास लाइफ, के तेमणे वालियानी जिंदगी बदली नाखी। वालिया द रॉबर बिकम अ वाल्मीकि, वालियो लूटारो तो नहीं वालिया लूटारामांथी शूँ बनी गया? वाल्मीकि बनी गया। वाल्मीकि द संत, के वालियो लूटारामांथी वालिया वाल्मीकि संत बनी गया। ही खाली जग्या द रामायण, तेमणे रामायण लखी हती, तो ही रॉट।
ચલો હવે એક્ટિવિટી 5 જોઈએ. એક્ટિવિટી 3 હતી એ તો આપણે ચલવી, એક્ટિવિટી 4 પણ ચલવી દીધી છે. હવે એક્ટિવિટી 5 ની વારી. શું કહે છે કે પાઠનું મૂક વાંચન કરો અને નીચે એમાં શબ્દો, એમાં આપેલા શબ્દો અને બીમાં આપેલા અર્થ સાથે જોડો. તો આમાં શું કહે છે, જો પહેલો જે શબ્દ છે કયો છે, તો ફોરેસ્ટ છે. તો ફોરેસ્ટ તો જંગલ, તો જંગલમાં શું હશે કે ફૂલ ઓફ ટ્રીસ, કે ઘણા બધા ઝાડવાઓ હશે. હવે બ્રેવ છે તો અંજલિ કોલ્ડ લતા લડ્ડુ, અંજલિએ લતાને લડ્ડુ કહીને ચીડ્યું, લતાને લડ્ડુ કીધું, તા તો ચીડવાનું થયું એટલે એ નહીં આવશે. પછી રાકેશ આન્સર ધ ક્વેશ્ચન, સવાલનો જવાબ આપો. જયેશ વન 100 મીટર રેસ કે 100 મીટરની રેસ જીતી ગયો, તો આ બધા આન્સર આવશે. અને આમાં એક આન્સર આવશે, જાગૃતિ વેન્ટ ટુ ધ ડૉક્ટર એટ નાઇટ, કે જાગૃતિ ડૉક્ટર પાસે રાતના ગઈ. તો આ બ્રેવ શબ્દ આમાં જોડાશે, એ બહાદુરીનું કામ થયું. એગ્રી, એગ્રી એટલે કે શું થવું, રાજી થવું. તો જોઈએ આમાં વાક્ય જોઈએ, તો આમાં કયું વાક્ય આવશે કે નેહા રિપ્લાઈડ યસ, કે નેહાએ જવાબ હામાં આપ્યો, એટલે એગ્રી રાજી થઈ ગઈ. એટલે એમાં એગ્રી સાથે નેહા રિપ્લાઈડ યસ એ તમારે જોડવાનું છે, અથવા તો તમારે શબ્દ લખીને ફોરેસ્ટ લખીને કોમા કરીને શું લખવાનું, કોમા નહીં ડેશ કરીને શું લખવાનું છે, ફૂલ ઓફ ટ્રી. તો આ રીતે તમારે આમાં લખવાના છે. હવે ટીસ, ટીસ એટલે થશે ચીડવવું. અંજલિ કોલ્ડ લતા લડ્ડુ, અંજલિએ લતાને લડ્ડુ કહીને, લતાને લડ્ડુ કહ્યું, તો ટીસ ચીડવવું, તો આમાં એવા વાક્ય આવશે. પછી રિપ્લાય, રિપ્લાય એટલે કે જવાબ આપવો. તો રેખા આન્સર ધ ક્વેશ્ચન, રેખાએ સવાલનો જવાબ આપ્યો, તો એ સવાલનો જવાબ આપ્યો તો એ રિપ્લાય કરી કહેવાય. કોંગ્રેચ્યુલેશન તો ક્યારે કહેશું, કે જયેશ જ્યારે 100 મીટરની રેસ જીત્યો છે તો એને આપણે શું કહેશું, કોંગ્રેચ્યુલેશન. અરેસ, અરેસ એટલે કે શું થશે, પકડી લેવું. ધ પોલીસ કેચ ધ થીપ, કે પોલીસે ચોરને પકડી લીધો, તે શું થશે, અરેસ્ટ થશે, એમાં આવશે. તો ચલો એક્ટિવિટી 5 કમ્પ્લીટ થઈ, હવે વારી છે એક્ટિવિટી 6ની. નીચેના શબ્દ સમૂહ સાંભળો, બોલો અને પાઠમાં શબ્દ સમૂહ ક્યાં આપેલું છે તે શોધો. ચલો તો છોકરાઓ આ શબ્દ સમૂહ તમારે સાંભળવાના છે, હેવ અ પ્લેન. તો આ બધા પાઠમાં કયા વાક્યમાં છે, તો આ વાક્ય તમારે પાઠમાંથી ગોતીને તમારી નોટબુકમાં લખવાનું છે. નીચેના વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે સાંભળો. કીપ યોર ઓર્નામેન્ટ્સ રેડી. ચલો હવે આ વાક્ય કોણ કહે છે, કીપ યોર ઓર્નામેન્ટ. ચલો હવે શું કહે છે આ વાક્યમાં, કીપ યોર ઓર્નામેન્ટ્સ રેડી. તો આ વાક્ય કોણ બોલે છે, તો ડાકુ બોલે છે કોને, ગામડાના લોકોને. પછી જો બીજું વાક્ય છે, બિરજુ ધ બ્રેવ, તો બિરજુ છે બરાબર, તો બિરજુ બહાદુર. હવે આ વાક્ય કોણ બોલે છે, તો જે લેખક છે, લેખક એ કોને કહે છે, બિરજુને કહે છે. હુ સેડ ટુ વોમ, ચલો હુ એટલે કે કોણ બોલે છે, કોને કહે છે બરાબર. પછી જો ટાઈ ધ વાયર વિથ ધ ટ્રી, હવે શું કહે છે કે વાયરને ઝાડવા પર મજબૂતી બાંધ, તો બિરજુ છે તેના મિત્રોને કહે છે. ચોથું વાક્ય જો બિરજુ ધ કાવડ, તો આ વાક્ય કોણ બોલે છે, બિરજુ ડરપોક, તો બાળકો બોલે છે કોને, બિરજુને. પાંચમું વાક્ય છે ગીવ મી 10 સ્ટ્રોંગ યંગ મેન, તો બિરજુ છે કોને કહે છે, સરપંચને કહે છે. કોંગ્રેચ્યુલેશન ટીમ બિરજુ, તો બિરજુની ટીમને કોંગ્રેચ્યુલેશન, અભિનંદન કોણ પાઠવે છે, ગામના લોકો અને સરપંચ, અને કોને કહે છે, તો બિરજુ અને એના મિત્રોને. પછી યુ આર અફ્રેડ ઓફ યુઅર માઉસ, સરપંચ કહે છે બિરજુને. ગો વિથ બિરજુ એન્ડ ડુ એઝ હી સેઝ, બિરજુ સાથે જાઓ અને જે તે કહે તે કરો, સરપંચ ગામના જે આ મજબૂત માણસો છે તેને કહે છે. કમ એન્ડ અરેસ્ટ ધ ડેકોટિસ, તો આમાં શું આવશે, સરપંચ છે પોલીસને કહે છે. હાઈડ બિહાઇન્ડ ધ ટ્રીઝ, બિરજુ છે એના મિત્રોને કહે છે. ચલો હવે એક્ટિવિટી 7 છે, બિરજુ લાઈક ટુ ગો આઉટ એટ નાઇટ, કે બિરજુને, હવે જો આમાં ટ્રુ અને ફોલ્સ છે, તો બિરજુને રાતના બહાર જવાનું ગમે છે, તો આ વાક્ય કેવું થશે, ફોલ્સ થશે. પછી ધ ડેકોટીસ લીવ ઇન સુરજપુર, કે ડેકોટી છે, ડાકુ છે, સુરજપુરમાં રહેતા, તો આ વાક્ય પણ કેવું થશે, ફોલ્સ થશે. ખોટું વાક્ય છે, કારણ કે સુરજપુરમાં તો ગામના લોકો બિરજુ ને બધા રહેતા હતા. બિરજુ આસ ધ સરપંચ ફોર 10 મેન, બિરજુએ સરપંચને 10 માણસો વિશે પૂછ્યું, તો આ વાક્ય કેવું છે, સાચું છે. બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ કેચ ધ ડેકોટીસ, બિરજુ અને એના મિત્રોએ ચોરને પકડ્યા, તો આ વાક્ય સાચું છે એટલે આવશે ટ્રુ. ધ પોલીસ કોંગ્રેચ્યુલેશન બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ, તો પોલીસે તો કોંગ્રેચ્યુલેશન નહોતું પાઠવ્યું, સરપંચે અને ગામના લોકોએ પાઠવ્યું, તો એટલે આ વાક્ય આવશે ફોલ્સ. હવે એક્ટિવિટી 8 છે, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. તો આ એક્ટિવિટી તમારે જાતે કરવાની છે, કારણ કે પાઠ વાંચીને તેનું ભાષાંતર યાદ હશે તો તમને આ ઘટનાક્રમમાં ગોઠવતા આવશે. એક્ટિવિટી 9 છે કે ન્યૂઝપેપરના સમાચારમાં છાપેલી છે, જેમાં કેટલાક શબ્દ વાંચી શકાતા નથી અને શબ્દ કયો હશે તે વિચારીને સમાચાર વાંચો. જો હવે આમાં તમને દેખાતું હશે, થોડું થોડું દેખાતું, બિરજુ ખાલી જગ્યા ધ ડેકોટીસ એને સુરતપુર, તો આમાં આવશે કેચ. સમ ડેકોટીસ ખાલી જગ્યા અ નોટ ટુ ધ વિલેજર સરપંચ ડે બિફોર યસ્ટરડે, તો આમાં થોડું થોડું દેખાતું હશે, આમાં લખ્યું છે સેન્ડ.
તો આ રીતે આ એક્ટિવિટી તમારે જાતે કમ્પ્લીટ કરવાની છે, કારણ કે આમાં બધું દેખાય છે, જો થોડું થોડું તમને પેજમાં દેખાતું જશે એટલે આ એક્ટિવિટી તમારે જાતે કમ્પ્લીટ કરવાની છે. હવે નીચે એ શબ્દ ઓળખો અને લખો. તો હવે આમાં જે શબ્દ છે તો આ શબ્દ તમારે કઈ રીતે કમ્પ્લીટ કરવાના છે, જે તમારા ઘરે જે કાંઈ કાચ હોય એ કાચમાં તમારી નોટબુક કે જે ટેક્સ્ટબુક છે બતાવવાની છે, તો જેના કારણે આ શબ્દ તમને ક્લિયર દેખાશે. તો એ ક્લિયર શબ્દ જે દેખાય છે એ શબ્દ તમારે આમાં લખીને કમ્પ્લીટ કરવાના છે. અહીંયા તમારો ત્રીજો પાર્ટ પૂરો થાય છે.